હેલો ગાઈસ, શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। તો જો કેટલી સરસ લાગે છે। આજે એકદમ સોફ્ટ અને પોચી એવી મસ્ત મોંમાં મૂકતા પીગળી જાય એવી મીઠાઈ બનાવીશું દિવાળી માટે સ્પેશિયલ। તો જો કેટલી સરસ લાગે છે અને ઝટપટ બની જાય છે, મહેનત પણ ઓછી હોય છે અને આપણે જે શીરો ખાઈ ખાઈને કંટાળ્યા હોય એનું એક નવું રૂપ, એક નવું વર્ઝન આપણે બનાવીશું। તો એના માટે મેં ખાંડ, દૂધ, કેસરવાળું પાણી છે, બદામનો પાવડર, ઘી અને રવો લીધો છે। બધાનું માપ હું તમને ચાલુ રેસીપીમાં કહી દઈશ। જેમ જેમ આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈશું તેમ તેમ એનું માપ હું તમને જણાવતી જઈશ। તો ચાલો એના માટે અહીંયા દૂધ આપણે ગરમ કરી લઈશું। મેં અહીંયા 2 વાડકી જેટલું દૂધ લીધું છે। જે વાડકીથી દૂધ લીધું છે એ જ વાડકીના માપથી મેં બીજા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે। હવે એને ગરમ થવા દઈશું એક સાઈડ। હવે બીજી સાઈડ આપણે એક પેનમાં ઘી લઈશું। અડધી વાડકી જેટલું મેં અહીંયા ઘી લીધું છે। તમે થોડું ઘી અને થોડું તેલ પણ ઉમેરી શકો છો। હવે ઘી ગરમ થઈ જાય એટલે એમાં રવો ઉમેરી દઈશું। 1 વાડકી જેટલો મેં અહીંયા રવો ઉમેર્યો છે। હવે એને સારી રીતના હલાવતા જઈ અને એને શેકી લેવાનો રહેશે। એકદમ મીડિયમ ફ્લેમ પર તમારે એને શેકવાનું રહેશે। જો આ રીતના સારી રીતના મસ્ત એવું શેકાઈ જાય ત્યાં સુધી તમારે એને શેકતા રહેવાનું। એમાંથી સુગંધ એવી સરસ આવશે એટલે તમારે સમજવાનું કે મસ્ત એવો આપણો રવો શેકાઈ ગયો છે, સરસ રીતના શેકાઈ ગયો છે। મીડિયમ ટુ લો ફ્લેમ પર જ તમારે કરવાનું રહેશે આ બધું। બહુ હાઈ ફ્લેમ પર નહીં કરવાનું, નહીં તો આપણો રવો બળી જશે, નીચેથી ચોંટવા માંડે એટલા માટે। તો જો રવો સરસ રીતના શેકાઈ ગયો છે, તમે રવાની જગ્યા પર સૂજી લેવું હોય તો સૂજી પણ લઈ શકો છો। હવે જે દૂધ ગરમ કર્યું હતું તે ઉમેરી દઈશું। જો તમે સૂજી લો તો તમારે દૂધનું પ્રમાણ વધારી દેવાનું અથવા તો થોડું પાણી પણ ઉમેરી શકો છો। હવે કેસરવાળું પાણી એમાં ઉમેરી દઈશું। જો કેટલો સરસ કલર લાગે છે। પહેલેથી તમારે થોડું કેસરને પાણીમાં પલાળી રાખવાનું, તો જેનાથી કલર એવો ખૂબ જ સરસ આવી જાય। સારી રીતના મિક્સ કરી લેવાનું। હવે લમ્સ એવું ના પડે, અંદર ગાંઠ એવું ના પડે એ રીતના તમારે એને મિક્સ કરી લેવાનું રહેશે। જો આપણે બરફી બનાવીએ છીએ, બરફી જેવું પણ તો અહીંયા ખાંડની ચાસણી આપણે ઉમેરવાની નહીં, આપણે દૂધથી બનાવીએ છીએ આજે। તમે એને હલવો પણ કહી શકો છો। હવે 1 વાડકી જેટલી ખાંડ ઉમેરી દઈશું અને 1 વાડકી જેટલો મેં અહીંયા બદામનો પાવડર લીધો છે। તમારે જો કાજુથી બનાવવું હોય તો તમે અહીંયા કાજુનો પાવડર પણ ઉમેરી શકો છો। હવે આપણે સારી રીતના એને મિક્સ કરી લેવાનું। બધી સાઈડો છોડવા માંડે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું રહેશે। આ રીતના હલાવતા જવાનું। જો તમારે દૂધ થોડું વધારે નાખવું હોય તો પણ તમે એમાં ઉમેરી શકો છો। જો સરસ રીતના તમે એને હલવો પણ કહી શકો છો, બરફી પણ કહી શકો છો, શીરો પણ કહી શકો છો બદામનો એક જાતનો। તો જો કેટલું સરસ બની ગઈ છે। હવે એને આપણે એક તેલથી ગ્રીસ કરી દઈશું એક ડીશને અને એની ઉપર આપણે આ પાથરી દઈશું સારી રીતના। હવે પ્રેસ કરીને એને સારી રીતના જો આ રીતના દબાવીને એને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે। શીરો ખાઈ કંટાળ્યા હોય તો આ રીતના તમારી એક નવું વર્ઝન શીરાનું બનાવી દેવાનું। અને બદામ હેલ્ધી પણ કહેવાય, તો આ રીતના તમારા બાળકો માટે પણ બદામ ખાઈ લે એ લોકો પણ। જો ઉપરથી થોડી બદામ નાખીને આ રીતના એને પ્રેસ કરી લેવાનું। જો કેટલું સરસ લાગે છે। કોઈને ખબર પણ નહીં પડે કે આ તમે રવા અને બદામથી બનાવ્યું છે। કોઈ નવી મીઠાઈ બનાવી હશે એ જ રીતના લાગશે તમારે, અને ખાવામાં પણ થોડી અલગ જ લાગે છે, રવાનું નથી લાગતું। તો જો કેટલું સરસ લાગે છે। 1 થી 1.5 કલાક જેવું તમારે એને ઠંડુ થવા દેવાનું રહેશે અને પછી પીસીસ કરી લેવાના આ રીતના। તમારે કોઈ પણ શેપ આપવો હોય તો તમે આપી શકો છો। ચાલો તો એને સર્વ કરી લઈએ। તો જો કેટલી સરસ લાગે છે। જો તમને મારો વિડીયો સારો લાગતો હોય, મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સારી એવી કોમેન્ટ આપજો। અને તમે મારા વ્યૂઅર્સ ક્યાંથી છો, ક્યાંથી તમે મારો વિડીયો જોવો છો તો પ્લીઝ કોમેન્ટમાં મને કહેજો, તો મને ખબર પડે કે મારો વિડીયો, મારી રેસીપી ક્યાં ક્યાં જોવાય છે। અને થેન્ક યુ મારા વિડીયોને વોચ કરવા માટે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો। થેન્ક યુ।